નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. આજે આપણે ગુજરાતી દાળ ભાત બનાવીશું. તો મેં અહીંયા એક બાઉલ બાસમતી ભાત લીધા છે, એક વાટકી તુવેર દાળ, 2 ટમેટા, 1 મરચી અને 1 આદુનો ટુકડો, 1 ચમચી લાલ મરચું પાવડર, થોડાક લીલા ધાણા, 2 લીલા મરચાના કટ કરી લીધા છે, તેલ, ખડા મસાલા, 1 આદુનો ટુકડો લીધો છે જે મેં ક્રશ કરી લીધો છે, અડધી ચમચી હિંગ, થોડાક મેથી દાણા, મીઠો લીમડો, બાદિયા અને લવિંગ લીધા છે, થોડોક ગોળ, 1 ચમચી હળદર, 1 ચમચી જીરું, અડધી ચમચી રાઈ, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું અને લીંબુ. તો ચાલો આજે આપણે દાળ ભાત બનાવીએ. આપણે તો પહેલાં ભાત બનાવી લેશું. પાણી ગરમ કરવા મૂકી દીધું હતું, તો પાણી ગરમ થઈ ગયું છે એટલે આપણે તેમાં ભાત નાખી દઈશું. પછી આપણે તેમાં ચમચો ફેરવી લેશું. પછી આપણે મીઠું, લીંબુનો રસ, અને થોડુંક તેલ નાખી બરાબર મિક્સ કરી લેશું. લીંબુ અને તેલ નાખવાથી આપણો ભાત એકદમ છૂટો અને વ્હાઈટ બને છે. મેં એક સાઈડ દાળનું પાણી પણ મૂકી દીધું છે કુકરમાં. તો હવે કુકરમાં પાણી ઉકળી ગયું છે, તો હવે આપણે તેમાં તુવેર દાળ નાખી દઈશું. મરચાં, આદુ અને ટમેટા નાખી દેશું. કુકરનું ઢાંકણ બંધ કરી દેશું. આપણે અહીંયા 3 થી 4 વિસલ વગાડવાની છે. તો હવે આપણા ભાત સરસ સડી ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો આપણે 3 થી 4 વિસલ વગાડી લીધી છે. હવે આ કુકરને આપણે ઠંડુ પડવા દઈશું. ત્યાર પછી આપણે કુકર ખોલીશું. તો આપણી દાળ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે તેને સાઈડ પર રાખી લઈશું. એમાં આપણે બ્લેન્ડર ફેરવી દઈશું. હવે આપણે એક કડાઈ લઈ તેમાં આપણે 3 ચમચી જેટલું તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં જીરું, રાઈ, હિંગ, મેથી દાણા, સૂકા મસાલા, મીઠો લીમડો, તજ, લવિંગ ને ગરમ મસાલો નાખી, હળદર, 1 ટામેટું, લીલા મરચાં કટકી, બધું નાખી બરાબર મિક્સ કરી લેવું. આપણે તેને 2 મિનિટ માટે થવા દેશું. તો 2 મિનિટ થઈ ગઈ છે.
હવે આપણે તેમાં લાલ મરચું પાવડર નાખી દઈશું ને બધું બરાબર મિક્સ કરી લેવું. હવે તેમાં આદું ક્રશ કરેલું નાખી બધા મસાલા બરાબર મિક્સ કરી લેવા. હવે આપણે તેમાં દાળ નાખી દઈશું. હવે આપણે તેને ધીમા ગેસે ઉકળવા દઈશું. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું, ગોળ, નાખી અને બધું બરાબર મિક્સ કરી લેવું. પછી આપણે તેમાં લીંબુનો રસ નાખી દઈશું. હવે આપણે તેને 10 મિનિટ જેવું ઉકળવા દઈશું. પછી આપણે તેમાં ઉપર લીલા ધાણા નાખી દઈશું. આપણી દાળ સરસ ઉકળી ગઈ છે. તો હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો મિત્રો તૈયાર છે આપણા ગુજરાતી દાળ ભાત.